હેલો ડિયર સ્ટુડન્ટ્સ. ફ્રેન્ડ્સ, જેઈના PYQs ક્વેશ્ચન છે તેમની સિરીઝ તમારા માટે સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું અને આ બધા ક્વેશ્ચન છે તે અંગ્રેજી અને ગુજરાતીમાં જરૂર જણાય ત્યાં એવી રીતે હું તમને એક્સપ્લેનેશન આપતો જઈશ. સો લેટ અસ સ્ટાર્ટ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મોલારિટી ફાઇન્ડ કરવા માટે નાઇટ્રિક એસિડનું એક સેમ્પલ આપેલું છે જેની ડેન્સિટી 1.4 ગ્રામ પર મિલીલીટર છે અને માસ પર્સન્ટેજ 63 છે. તેમનું મોલિક્યુલર વેઇટ 63 આપી દીધું છે, તો આપણે એમની મોલારિટી ફાઇન્ડ કરવાની છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમને બધાને ખ્યાલ જ છે કે મોલારિટીનું ફોર્મ્યુલા છે મોલારિટી ઇઝ ઇક્વલ્સ ટુ મોલ પર લીટર. એનું બીજું એક ફોર્મ્યુલા આવે છે ફ્રેન્ડ્સ, મોલારિટી ઇઝ ઇક્વલ્સ ટુ 1000 ઇન્ટુ W2 વિચ ઇઝ ધી mass of solute and molecular mass of solute and volume, રાઈટ, ઇન મિલીલીટર. તો ફ્રેન્ડ્સ, હું આ ફોર્મ્યુલા છે એના બધા ડેટાસ તમને આપતો જાઉં. ફ્રેન્ડ્સ, અહીંયા આપણને 63% કીધેલા છે સોલ્યુશનના, તો આપણે એવું એઝ્યુમ કરી લઈએ કે 100 ગ્રામ ઓફ સોલ્યુશન છે અહીંયા. મતલબ કે જે દ્રાવણ છે ને એનું જે માસ છે એ 100 ગ્રામ આપી દીધું છે આપણને. એમાં 63 ગ્રામ સોલ્યુટ હોય તો W2 ઇઝ ઇક્વલ્સ ટુ 63 ગ્રામ. એનું મોલેક્યુલર માસ તો બધાને ખબર જ છે, ગિવન જ છે 63 યુનિફાઈડ માસ. અને વોલ્યુમ છે એ ફાઇન્ડ કરવા માટે આપણે ડેન્સિટીની હેલ્પ લઈ. તો તમને બધાને ડેન્સિટીનું ફોર્મ્યુલા ખબર છે, ડેન્સિટી ઇઝ ઇક્વલ્સ ટુ માસ બાય વોલ્યુમ. તો વોલ્યુમને સબ્જેક્ટ બનાવીએ તો વોલ્યુમ ઇઝ ઇક્વલ્સ ટુ માસ બાય ડેન્સિટી. તો આપણા સોલ્યુશનનું માસ કેટલું છે? 100 ગ્રામ, રાઈટ. સો 100 ગ્રામ અને ડેન્સિટી કેટલી આપી દીધી છે? ગિવન છે 1.4. તો ફ્રેન્ડ્સ, આ વોલ્યુમ, હવે આનું આપણે કોઈ સિમ્પ્લિફિકેશન નથી કરતા, આપણે વોલ્યુમ છે, W2 છે એન્ડ M2 આ બધાની વેલ્યુઝ આપણા મેઇન જે ઇક્વેશન છે મોલારિટીનું, આ ઇક્વેશન એમાં આપણે પુટ કરી દઈએ. સો મોલારિટી ઇઝ ઇક્વલ્સ ટુ 1000 into W2 means 63 gram and molecular mass also 63 gram, and then what will be the volume? Volume is equals to 100 by 1.4. So if we simplify this, then we'll get 14 molar, right? તો આપણને ફાઇનલ આન્સર મળી જશે 14, મતલબ કે 14 મોલર, રાઈટ ફ્રેન્ડ્સ. ઓકે ફ્રેન્ડ્સ, તો નેક્સ્ટ ટાઈમ નવા પ્રશ્નો સાથે મળશું. આજે અહીંયા સુધી રાખીએ. થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ ડે.